तो राजकोट आरोग्य विभाग रस बनावता एकमों पर दरोड़ा पाड़वामां आव्या छे। शहर मालविया विस्तार में केरी रस बनावता एकम पर आरोग्य विभागे दरोड़ा पाड़ा। केरी रस करता केरी रस सस्तो मळता आरोग्य विभाग सतर्क थयो छे। आरोग्य विभागे अखाध केरी रस नो मोटो जत्थो झड़पी पाड्यो छे। केरी रस में एसेन्स अने कलर तेमज अन्य वस्तुओं मिश्रण थतुं होवानुं पण सामे आव्युं छे। શું આપ રાજકોટના મૌડી વિસ્તારમાં રહો છો તો ચેતી જજો, કારણ કે રાજકોટના મૌડી વિસ્તારમાં આવેલા અંબાજી કડવા ચોકની ઘટના છે। અત્યારે આરોગ્ય વિભાગે અહીંયા જે કેરીનો રસ છે તે પકડી પાડ્યો છે। હું સીધા દ્રશ્યો દેખાડ માંગીશ કે જેના બનાવટી કેરીનો રસ છે તે પકડી પાડવામાં આવ્યું છે। સીધા દ્રશ્યો કેમિકલની મદદથી આ કલર ઉમેરવામાં આવતો, અત્યારે હું આ સીધા દ્રશ્યો છે આપને દેખાડવાનો પ્રયત્ન કરીશ। અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જેની અહીંયા જે કેરીનો રસ છે તે અંબાજી કડવા ચોકમાં આવેલી દુકાનમાં વેચવામાં આવતો હતો। અનેક વસ્તુઓ છે તે અહીંયા મિલાવટ કરવામાં આવતી હતી। ત્યારે સાહેબ આપણી સાથે, શું નામ સાહેબ આપનું ને? મારું નામ ડોક્ટર હાર્દિક મહેતા છે, હું નાયબ આરોગ્ય અધિકારી તરીકે ફરજ બજાવું છું અને હાલ મારી પાસે ફૂડ વિભાગમાં ડેઝિગ્નેટેડ ઓફિસર તરીકેનો ચાર્જ આવેલ છે। આજે કેરીના રસનું ચેકિંગ કરવાનું, શું શું વસ્તુઓ મળી છે અહીંયા? આપણે ચેકિંગ કરતા એ લોકો કેરીના રસનું જે ઉત્પાદન કરતા હતા તે પ્રોડક્શન યુનિટની અંદર આપણને કેરીના રસમાં જે બનાવટમાં કલર ઉમેરવામાં આવે છે અને જે એસેન્સ ઉમેરવામાં આવે છે બંને મળી આવેલ છે, અને 160 કિલો જેવો કેરીનો રસનો જથ્થો પણ ભી મળી આવેલ છે। અને વધુમાં આ જે કેરીનો રસ છે એનું આપણે સેમ્પલ લઈ અને બરોડા લેબ ખાતે આપણે મોકલી આપવામાં આવશે, જેથી આની અંદર બીજું શું શું મિક્સ કરવામાં આવે છે કે કઈ કઈ રીતે બનાવે છે આપણને ખાસ ત્યારે આપણને ખબર પડશે। લોકોના આરોગ્ય માટે કેટલું જોખમી? આ ખૂબ જોખમી કે કલર અને એસેન્સ ખરેખર જોખમકારક છે બંને। અત્યારે 1200 રૂપિયામાં કેરી નથી મળતી, પરંતુ આ લોકો 600 રૂપિયામાં કિલો 150માં રસ દે છે, પપૈયાનો જ રસ બટકાવતા હશે ને, કેવું લાગે છે? એ આપણે ખાસ તો એવું કહી ન શકીએ કે પપૈયાનો જ રસ હશે કે કેરીનો રસ છે, તો આપણે સેમ્પલ લઈ અને લેબ ટેસ્ટિંગ માટે મોકલી આપીને એનું રિઝલ્ટ આવે ત્યારે જ આપણને ખરેખર સાચી હકીકત જોવા મળે કે આ કેરીના રસની અંદર બીજું શું શું વધારે ઉમેરવામાં આવેલ છે। કેમિકલથી ક્યાં ક્યાં રોગો છે તે થતા હોય છે? બહુ લાંબા સમયે જોઈએ તો જોખમકારક કેન્સર થવાની એવી બધી શક્યતાઓ રહેલી છે। દ્રશ્યો જોઈ રહ્યા છો, તમામ કેમિકલના ડબલાઓ છે તે અત્યારે પકડવામાં આવ્યા છે। આરોગ્ય વિભાગના ડોક્ટર હાર્દિક મહેતા દ્વારા અત્યારે દરોડા પાડવામાં આવ્યા છે। અહીંયા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કેરીનો રસ વેચતા વેપારીઓને ત્યાં ફૂડ વિભાગનો દરોડો છે તે પાડવામાં આવી રહ્યો છે। જે દુકાનદાર છે તેમની સાથે વાત કરશું, શું નામ? હિતેશભાઈ। હિતેશભાઈ, કેરીનો રસ વેચતા હતા, આરોગ્ય અધિકારી કહી રહ્યા છે કે કલર મેળવવામાં આવતો હતો, ખરેખર કલર મેળવતા? કલર એનું માત્રામાં જે આવે એ પ્રમાણે, કારણ કે અંદર દૂધ આવતું હોય એટલે લાઈટ થતું હોય, એના માટે એની જે નોર્મલી માત્રા હોય એ અમે એડ કરીએ છીએ એમાં, કારણ કે જેથી કલર કસ્ટમરને સારું લાગે, નકર વ્હાઈટ દેખાય, કારણ કે દૂધની અંદર કેરીની અંદર ખટાશ આવતી હોય એને કાપવા માટે દૂધ અવેલેબલ હોય છે, એ નાખવાથી એ લાઈટ થઈ જાય છે, એને કેસરી કરવા માટે અમે થોડોક કલર નાખવો પડે છે। શું ભાવે કેરી? કેરી 150 રૂપિયા 140 રૂપિયા કિલો વેચીએ છીએ અમે। ક્યાંય 200 અત્યારે 1000-1100 સિવાય કેરી આવતી નથી? કેરી આવે છે, તોતા કેરી આવે છે 80 રૂપિયા કિલો, લાલબાગ કેરી આવે છે 60 રૂપિયા કિલો, લાલબાગ કેસર અને તોતા કેરી અમે યુઝ કરીએ છીએ, 100% નહીં 500% કેરીનો રસ જ આપીએ છીએ। આરોગ્ય વિભાગ વાળા ખોટા? નહીં, આરોગ્ય વિભાગ વાળા સાહેબે જોયું, કેરી સિવાય કઈ મળેલ નથી અમને, એ તો કહી રહ્યા છે કલર છે, ગંભીર રોગ થાય છે, કલર આવે છે એની માત્રામાં જે ગવર્મેન્ટ એપ્રુવડ હોય છે, મેંગો મિલ્ક શેક અમે લખેલું છે ને એની અંદર એ એપ્રુવડ એને નાખી શકાય છે। આરોગ્ય વિભાગ ખોટું છે? નહીં, એવું નથી, આરોગ્ય વિભાગના જે નિયમ પ્રમાણે જ તમને કહું છું કે મેંગો મિલ્ક શેક ની અંદર આ વસ્તુ અવેલેબલ હોય છે। જ્યારે આપણે શરબત પીએ છીએ, શરબત શેનું બને છે? કલર આવે છે, શેકરિંગ આવે છે, ગોલામાં શું આવે છે? આ જ બધું આવે છે, તો આરોગ્ય વિભાગ દરોડા પાડે ખોટા? હું તમને એ જ કહું છું, આરોગ્ય વિભાગ તમારો જે રીતના, ક્યાં ખોટું બોલું છું? હું જે કહું છું એ સાચું જ કહું છું, આરોગ્ય વિભાગ જે સાચું છે એના નિયમ પ્રમાણે જે ચાલતું હોય એ પ્રમાણે થતું હોય છે। ગંભીર બીમારીઓ, કેન્સર જેવી બીમારીઓ છે તે થઈ શકે છે તેવું આરોગ્ય અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે। હાલ તો આના સેમ્પલ લઈને આરોગ્ય અધિકારી દ્વારા વડોદરા લેબમાં મોકલવામાં આવ્યું છે। અત્યારે રાજકોટના મૌડી વિસ્તારમાં આવેલા અંબાજી કડવા ચોક ખાતે જે રીતના આજે દુકાન છે તેમાં કેરીનો રસ વેચતા હતા અને ત્યાં દરોડા પાડી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે। કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મયડ, વીટીવી ન્યૂઝ, રાજકોટ।
तो जामनगर में आरोग्य विभाग सतर्क जोवा मळ्युं।